હેલો ફ્રેન્ડ, વેલકમ બેક ટુ માય ચેનલ। તો ફ્રેન્ડ, આજે આપણે મિરર વર્ક જ્વેલરી સેટ બનાવીશું। તો આ વિડીયો થોડો લાંબો થઈ જતો તો માટે મેં બે પાર્ટમાં ડિવાઈડ કરેલો છે। તો આ ફર્સ્ટ પાર્ટમાં આપણે મિરર વર્ક કરીશું અને સેકન્ડ પાર્ટમાં આપણે મિરર વર્કમાંથી જ્વેલરી સેટ કેવી રીતે બનાવશું તે શીખીશું। તો તમે લોકો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જુઓ અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને જો તમે મારી ચેનલ પર ન્યૂ છો, પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરો અને વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો। અને પાર્ટ 2 છે તે પણ હું કાલે જ અપલોડ કરીશ, તો તમે તે વિડીયો પણ જરૂરથી જોજો જેથી કરીને તમને જ્વેલરી સેટ બનાવતા શીખી શકો। મટીરિયલમાં મેં અહીં ગોળ મિરર લીધા છે, ચોરસ મિરર લીધા છે અને લંબચોરસ મિરર લીધા છે। તો આ ત્રણ શેપના મિરર લેવાના છે જ્વેલરી બનાવવા માટે અને ગંઠન માલા લેવાની છે। આ રીતની ગંઠન માલા આવે છે તે લીધી છે, જેને હું ઇયરિંગમાં યુઝ કરીશ। કોટન થ્રેડ લેવાના છે, ઝીણા મોતી લેવાના છે। આ રીતના મોટા મોતી લેવાના છે। આ થોડાક જ જરૂર પડશે પણ મેં આખી લાઈન લીધી છે કેમ કે મારે બીજામાં પણ યુઝ કરવાના છે। એટલે કોડી લેવાની છે એટલે કે કવરી સેલ, ફેબ્રિક ગ્લુ લેવાનું છે અને ઇયરિંગમાં ફિટ કરવા માટે પાછળ કડી અને સ્ટન્ટ લેવાના છે। તો હવે આપણે મિરર વર્ક સ્ટાર્ટ કરીશું। તો સૌપ્રથમ તો હું અહીં ગોળ મિરર વર્ક કરી રહી છું, ત્યારબાદ લંબચોરસ અને ત્યારબાદ ચોરસ મિરર આપણે વર્ક કરીશું। બીજા પણ ઘણા શેપના મેં મિરર વર્ક કર્યા છે, તો જે તમારે શીખવા હોય તો તમે મારી ચેનલમાં જઈ અને શીખી શકો છો। ઘણા વિડીયો મેં અપલોડ કરેલા છે। તો જેમ પહેલાં મેં વાત કરી એમ આ વિડીયો થોડો લાંબો થઈ જતો તો માટે મેં બે પાર્ટમાં ડિવાઈડ કરેલો છે, તો તમે સેકન્ડ પાર્ટ પણ જરૂરથી જોજો। તો આ ફર્સ્ટ પાર્ટમાં આપણે મિરર વર્ક કરીશું અને સેકન્ડ પાર્ટમાં મિરર વર્કમાંથી આ જે વર્ક કરેલું છે તેમાંથી જ્વેલરી કેવી રીતે બનાવશું તે જોશું। તો તમે બંને વિડીયોને જરૂરથી જોજો, પાર્ટ 1 અને પાર્ટ 2।